છો મિત્રો? બધા મજામાં? શિલ્પાકી ગુજરાતી રસોઈમાં હું તમારા બધાનું સ્વાગત કરું છું। આજે હું બનાવવા જઈ રહી છું ભરેલો સરગવો। તો સરગવામાં શું શું સામગ્રી જોશે તેની બધી તૈયારી થઈ ગઈ છે। તો ચાલો હું તમને આખો સરગવો ભરવાનો શીખવાડું છું। આપણે ભરેલા સરગવા માટે જો આપણે 3 સિંગ લીધી છે, એવી રીતના જાડી અને ગરમ વાળી। આ હવે બીજો મસાલામાં છે આ સેવ છે, મેં અધકચરી ખાંડી લીધી છે, લસણવાળી ચટણી છે, એમાં થોડોક લીંબુનો રસ ઉમેરી દીધો છે, આ ખાંડ છે, બાકી બધા રૂટિનના મસાલા મરચું, હળદર, વઘાર માટે જીરું, ટમેટાનો પલ્પ, પછી ગરમ મસાલો અને નિમક, આ ધાણા ભાજી અને વઘાર માટે તેલ। પહેલાં આપણે હવે સરગવાની છાલ આપણે આછી કાઢી નાખીએ। આવી રીતના આપણે આછી જ કાઢવાની, કારણ કે આપણે આને મસાલો ભરી અને પછી વરાળમાં બાફવાના છે, એટલે બધી કાઢી નાખશું તો આપણો મસાલો જે છે તે બહાર આવી જશે। એટલે ઉમય સરગવો આપણા શરીર માટે બહુ જ ફાયદાકારક છે, એટલે જેટલા સરગવો ખવાય એટલો સારો। હવે આપણે સરગવાના એક સરખા પીસ કરી લઈએ। જો મોટો સરગવો હોય તો આપણે 4 થી 5 થશે અને નાનકડો હોય તો આપણે 3 થશે। હવે આપણે જો સીંગ થઈ ગઈ છે, હવે આપણે આને ઊભા સરસ અંદર ચેકા પાડવાના ધ્યાનથી, જેથી ઓલી આપણી જે ગરબ છે તે બહાર ના નીકળે એવી રીતના। આવી રીતે આપણે ઊભા એકદમ સરસ ઊંડા ચેકા પાડી દઈએ, જેથી આપણો બધો મસાલો સરસનો અંદર સમાઈ જાય। તો પહેલાં આપણે આ સેવ જે ખાંડી છે તે આમાં મસાલામાં ઉમેરી દઈશું। તમે જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે લસણવાળી ચટણી ઉમેરવાની, અને આપણે બધી ધાણા ભાજી ઉમેરી દઈએ। આપણે એક ચમચી જેટલી આપણે ચટણી, સ્વાદ અનુસાર આપણે નિમક ઉમેરશું, અને 1 ચમચી જેટલી હળદર, અને 1 ચમચી જેટલો આપણો ગરમ મસાલો છે તે ઉમેરી દઈએ, અને 1 ચમચી આપણે ભરેલો છે એટલે 1 ચમચી જેટલો આપણે ખાંડ ઉમેરશું। આપણું જીરું છે એ આપણે હાથેથી મસરી આવી રીતના આમાં ઉમેરી દઈએ। હવે આપણે મસાલા પૂરતું તેલ ઉમેરીએ। તમે ચણાનો લોટ પણ નાખી શકો, પણ એકવાર સેવનો તો જરૂર સરગવામાં એડ કરીને એકવાર ટ્રાય કરજો। સેવ અથવા ગાંઠિયા સરસ લાગે છે ભરેલામાં, એટલા માટે મેં સેવ લીધી છે। હવે આપણે બધો મસાલો ભેરવી દઈએ। મસાલો બધો સરસ એકદમ ભેરવાઈ ગયો છે। હવે આપણે આને સિંગમાં ભરી દઈએ। આવી રીતના આપણે બધો મસાલો અંદર સરખો ભરી દેવાનો। હવે આપણે આ રીતે બધી આપણે સિંગ ભરી લઈએ। તો આપણી હવે બધી સિંગો તૈયાર થઈ ગઈ છે। હવે આપણે આને ઢોકળિયામાં મૂકી દઈએ, એકદમ સરસ બફાઈ જાય। તમે આમ ભરીને ઘણી વખત બનાવ્યો હશે, પણ તમે કુકરમાં ડાયરેક્ટ વઘારી નાખ્યો હશે, પણ તમે એક વખત ચોક્કસ આવી રીતના ભરી અને એને વરાળમાં બાફી અને પછી તેલમાં કરજો, એટલે એકદમ સરસ લાગશે। થોડીક વાર લાગશે, પણ કહે છે ને કે ટેસ્ટી ખાવા માટે થોડુંક તમારે મહેનત કરવી પડે। હવે આપણે આને 15 થી 20 મિનિટ સુધી ચડવા દેવો પડશે। ચાલો આપણે હવે 15 મિનિટ જેવું થઈ ગયું છે, આપણે સરગવો જોઈ લઈએ। તો આપણે આવી રીતે એક સીંગ લઈ આમાં આપણે ચાકુ લગાડીશું, એટલે જો તમે જોઈ શકો સરગવો એકદમ સરસ બફાઈ ગયો છે અને મસાલો પણ છૂટો નથી પડ્યો। હવે આપણે આ બધી સીંગો પ્લેટમાં ચીપીએથી બહાર કાઢી લઈએ। અને વચ્ચે વચ્ચે જોતું રહેવું પડે, એટલે આપણે જોઈ શકીએ કે સિંગનો મસાલો બહાર નથી નીકળ્યો ને એવી રીતે આપણે સિંગ બાફવાની। બધી સિંગ આપણી સરસ વરાળમાં બફાઈ ગઈ છે। હવે આપણે વઘાર કરશું। હવે આપણે આમાં 1 મોટો ચમચો તેલ ઉમેરી અને ગરમ થવા દઈએ। તેલ આવી ગયું છે। હવે આમાં 3 થી 4 પત્તા
મીઠો લીમડો અને આપણે હવે આમાં જીરું ઉમેરી દઈએ. છૂટું પડી જાય એટલે આપણે બધી ચીંગું હવે અંદર ઉમેરી દઈએ. જીરાનો વઘાર કરીશું. તમે જે ઘરમાં રાઈનું ખાતા એ નાખી શકો. અમારા રાઈનું ઘરમાં પ્રમાણ ઓછું છે એટલે હું નથી નાખતી. આપણે બધું આમાં સરગવો ઉમેરી દઈએ. આપણે બહુ હલાવવાનું નથી, તેલમાં જ એકદમ સરખો એકદમ પકવવાનો છે. થોડું થોડું તેલ લઈને આપણે માથે ઉમેરી શકીએ, નહીંતર આપણો જે મસાલો છે એ બધો છૂટો પડી જશે. એટલા માટે આવી રીતના આપણે બધી ચીંગું પકવી લઈએ છૂટી કરીને આમાં, જેથી બધાને એકદમ સરસ વઘાર બેસી જાય. અને આપણે ભરેલા સરગવામાં તેલનું પ્રમાણ વધારે જ રાખવાનું. હવે આને આપણે 3 થી 4 મિનિટ સુધી પાછો પકવશું તેલમાં. આપણે જો તેલ છૂટું પડી ગયું છે, હવે થોડુંક આપણે વચ્ચે વચ્ચે પાણી એડ કરીશું. એકદમ સરસ પાછો સરગવો પકવશું. આવી રીતના આપણે બધું બે બાજુથી પકવવાનું. અને આપણે ખુલ્લું જ રાખવાનું છે, ઢાંકવાનું નથી. વચ્ચે વચ્ચે પાણી પાછું ઉમેરવાનું છે. ગેસ ખાસ કરી દઈએ એટલે આપણે બીજો મસાલો છે પછી ખવડાવશું. સરગવો એકદમ સરસ ચડી ગયો છે. આપણો જે મસાલો છે તે આપણે ઉપરથી થોડો ઉમેરી દઈએ એટલે આપણે આ બધું ગ્રેવીમાં સરસ મસાલો કરી દઈએ. હવે આપણે આને ખાલી 2 થી 3 સેકન્ડ સુધી રાખવાનું છે, પછી આપણે પ્લેટમાં લઈ દઈએ. આપણે આ બધું સરગવો પ્લેટમાં એડ કરી દઈએ. તો ચાલો, આપણો સરગવાનું શાક એકદમ સરસનું બની ગયું છે. જે લોકોને આ શાક બનાવવું હોય તે મારી રીત જોઈ અને બનાવજો. અને જે લોકોને પસંદ આવે તે કોમેન્ટ બોક્સમાં કહેજો. અને મારી ચેનલને લાઈક કરો, ખૂબ સબસ્ક્રાઈબ કરો અને એકદમ આગળ મોકલો. અને હું તમને બતાવી દઉં મારો સરગવો. આપણો સરગવો સરસ એકદમ બની ગયો છે. આ સરગવો તમે જરૂરથી ટ્રાય કરજો અને પસંદ આવે તો કોમેન્ટ બોક્સમાં કહેજો. અને કેવો બન્યો તે પણ ખાસ કહેજો. અને હવે હું નવી રેસીપી સાથે મળીશ. ત્યાં સુધી બધા આવજો અને મારી ચેનલને બેલ આઇકન, તેથી તમને મારી નવી રેસીપી મળી જશે.